અલ્યા ગફુરિયો ચહેરો ખેંચી ખેંચી તો લઈ જાય મરી જવાનો હારો મરી જવાનો હ તાપ કેવો પડે હે એ ગફુર હા શું કરે હરિયા ગાય આવે તે ચહેરો નાખવું હોય અરે આ ચહેરામ તું આખી જીવજી ચહેરો ખેંચી ખેંચી મરી જવાતી હો ભલે મરી જવું પણ અંડા તો ના ખાવા દો ઈંડા ના ખાવાની વાત સાચી છે હા પણ આખી જિંદગી આવું જ કર કરે ચહેરો ખેંચી વારે નાખ જ કરે ગાયો ખાઈ જાય એટલે હું કરું તાર આવા તાપના ચહેરા ના ખેતા હા હું જવું પીવા જવું છે મારે આવું અરે ખેતરમાં ફોર્મ કરતો તો ફોર્મ કરી થાક્યો કંટાળ્યો જવું પડશે ને થોડું પીવું તો તું મગજ ઠેકોણે આવો આપણે બે ભાઈબંધ નહીં મારે અંગાત આવું હા એ તો કહું તો પીવા જવું હોય ધબનો આ પૈસા જ દીધા હા હું આ ચહેરા નાખીને થાકે જો છે એટલે નમતો આવ્યો એટલે આ પીધા પછી તને ખબર નહીં પડે આખી વાર બની જા કલાક તું આવજે ને આપણે બે જણા થઈને ભેગા થઈને નાખી દઈએ એ બોલાય લે દાળીઓ હા હું મારા ઘરનું હું કામ કરતો નહીં તારા ઈકણ હું ચહેરા ના ખાવા આવું તમારે પીવાના તો પૈસા કાઢ આજનો તારો પૈસા તો હું લઈને જ આવ્યો છું પૈસા હું તમે તાર ટેન્શન ના લે પૈસા આપણા જોડે હા સો પૈસા હોવા હેરદા પીવાનું આયોજન કરીએ એટલે થોડું કામ સારો થાય અને આ તો ચહેરો જ આખો દાડો ખેંચ કર્યો હા આખો દારો ચહેરો જ નાખવાનો મૂર્ખા સુધાર ચહેરો આખો દાડો ખેંચી મરી જાય લગી રહે હવારમાં થોડું પીન થોડું ખેંચી તો ચહેરું કેવું ખેંચાય પીધા વગર ખેંચતો હતો પીધા વગર જ દાન અલ્યા પીધા વગર ચહેરો ખેંચાય હા પાછા ભેગા થયા લાગે જુગલ જોડે હા કરશનભાઈ હા મુખે હા મજા હો કેટલું જી આવે જણા આ ખેતરમાં જે તો અમારા પેલું ખેતર નહીં હોવા એ ઈંડા ઉતરવાનું ચાલુ હતું તે દાડીઓ હંગત જોડે હતો તે એવું હતું હોવા મેં તો આજ બે જણા ભેગા થયા કોઈ નહોતું ના કરે ગોમમાં મને એવું લાગે ના તો ચહેરો નાખતા તે આખે ગમ હેડો પીવાનું બંધ કરી શું હમણે બંધ ચાલ લાગે પીધેલો ના હાલ તો નહીં સાદા લાગે નહીં પીતા બંધ પીવાનો બંધ કરી નાખ્યો એવું બંધ કરી નાખ્યો બીજું એ આ તો બે જુગલ જોડી હ ભેગી થઈ હે કોક ચાલુ કર્યું એમના નામનું ચાલુ કર્યું જુગલ જોડી આજ તો કોઈ ભેગી થઈ એટલે મને કોઈ નહોતું લાગે ખેતરમાં કોમ કરતો હતો મેં તો બે જણા જાય લાઈને થોડી શિક્ષા હાલતો હતો ના બંધ કરી નાખ્યો ના બંધ કરી નાખ્યો તમને રાડો આપડી અમારી રાડ ના હમણાં તો નહીં તમે તો કેવા આવ્યો કે સુધરી ગયા લાગે હા બે એટલે આમાં શું હોય મુખી હા. કે દારૂ પીએ ને એટલે આપણો ફેફસો જતો રહે એવું હા અને પીને આપડે ફેફસા જતો રહે એટલે આપડે પછી તો ઉકલી જ જવાના નહીં ને એમ ખબર પડે ભાઈ ખબર તો પડે જ ને ક્યાં હોય બંધ કરે પછી આ તો ફોન આવી હા. એવું હા. હા. તમારે તો બીજા ખેતરમાં કોમ હો હા. પીતા બીતા નહીં ના બંધ કરી નાખ્યું બંધ કરી નાખ્યું હા તમે મને ખબર પડી જાય એ બે વાઘ ઉપડ્યા નહોતી થાય ખબર હે ને જેવું થાય હે હંગાત હેડો હર અમે પૂરા જવાનું છે ને આરા શેઠ હોની હંગાત ના આવત હારું એ તો પેલા સિસ્ટમમાં ભરી જાય મારે પેલા ખેતરમાં પાણી હે ભાજીઓ હો ઓ એટલે હું અહીં આવું બરોબર હા બરોબર અને તમે શાંતિ ઘેરજો એ પાજ્યા હરખું કામ કરાવજો પાણી વરાવજો ભાજીયા તો જો ટિફિન આવી જાય છે છોકરો લઈને આવી જાય અમે હા ભાજ્યો પીતો જ નહીં ના યાર હા કે પીવા ના દેતા મૂકીને ઘેર પીવો દારૂ ના પીવાય એ પીતા નહીં હો હા સુધરી ગયા જવું ન જવું સંગત થઈ જાવ હોતે જોવા ને જોવા જાવ કોક આપણા ગામમાં નીકળ્યા હોય ત્યાં જોવા તારી એમના શેડાથી બહાર જ રહે ઉભા રહે ખૂબ રાહ જોઈને આપણે બંધ કરે તો પણ આ મુખી પાછળ ના લે પીવો જ પડશે વાત સાચી છે પીવા તો આપણે નીકળ્યા તો એમાં પીવો જ પડશે આટલા ટાઈમ બંધ હતો ને હા પણ હવે પીવો પડશે આજ રોજ હું એક જ કોઠી પીવું આમાં તો આ કીધું ને એટલે એવું થાય ને મુખીના હોમમાં જઈ અને હોમમાં બેહી અને પોથરી મસ્ત બેહીને એવો પાલો ટપકાવું અને ફૂલ થઈ જાઉં હવે પીવો પડશે પણ મગજ કામ નહીં હાલે આજ મુખી એવું કીધું ને પાછળ આલી હોય ને ગફોર હા પેલા નહીં કન હે ને હા મોમાં ઉભા મોમાં તને આપણે તો પીધેલો અલે હા એ તો હું ભૂલી ગયો ને યાદ કશી ને દીવા ના હોય
ઓ વડીલો શું છે? જય માતાજી હો. હે માતાજી કઈ બાજુ ઉપડ્યા બે જણા અમે આ ગામમાં જ. ગામમાં જઈએ. પીતેલો પીતેલો તો નહીં ને ના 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 હું તો હુંગો. ના ના જુઓ હમ. તહેવાર આવે બરોબર હા. પીતા પીતા નહીં હમ. આપણા દેશને બચાવવાનો આ દારૂ બારૂ પીધે ના સારું લાગે બરોબર હમ. એટલે શાંતિ ખાઈ પીને નાખનું તમે પતંગ લાવો દોરી લાવો કચરી લાવો ડુંગળી લાવો બધું લાવો અને ખો પણ આ પિતાનો ધંધો ના કરતા હો વાત નથી. સાચી સાહેબ તમારી હો. શું કીધું વાત સાચી. ચમ કે આ વસ્તુ હોય ને હાનિકારક મોણાના ચિયા ટાઈમે લઈ લે અને પાછળ તમે તો જતા રહો પણ પરિવાર વાળા હેરાન થાય સાચી વાત તમારે તો હું મરી જવું હો પી પીને હે નહીં પીતા તમારા છોકરા ઉપર શું વીતે હે વાત સાચી. અમે એટલે પિતા નહીં બરોબર જો પિતા હાથમાં જોઈ ગયા તો આ દંડો જોયો મારું નામ સીઓ ઇન્સ્પેક્ટર સીઓ હે જો અંદી પાકશે નહીં ને તો અંદી તમને છોતરા કાઢી નાખી જો પીને આયા ને તો સાહેબ અમારે બેનું કોમ છે એવું ખબર ગામમાં જે પીતા હોય ને એને અમે સુધારીએ છીએ. બસ અમે નહીં પીતા સાહેબ. નહીં પીતા. આ તો કહું પિતાની નહીં ના પાડી દેજો કે સાહેબ બેઠા છે તો કણ તો હાથમાં આવી ગયા ને તો છોતરા કાઢી નાખી શું કીધું જો તો ચકવાનું કર ને. હા. વસ્તુ કોઈ આવી નહીં હજુ હા સાહેબ હા કરું યસ સર હા હા થઈ જાઓ કોમ યા જે કોમ માટે આવ્યા છે કોમ તો થતું જ નહીં હા કાયું સાહેબ અરે! ઉતરો બે જણા ઉતરો લોચા માર્યા ખબર પડે લે ખબર પડે હે? મને માઈ નંખો તો સાહેબ મારે અર્જન્ટ દવાખાને જવાનું ચાવી આપો ને આખો બેજા કર ને કામ લાગ. મારી ડોસી છેલ્લી અને હું મરી જાય મરી જા બે જણા બાજુમાં આવી જાઓ સાઈડમાં એ સાહેબ ત્યાં દવાખાને હા જવું ઓરે ને કામ લાગ સાઈડમાં આવો બે જણા ના ના તો પાછો દેવ ના કહું આ રસ્તે નહીં જવું લે તું ઉડી આલો તો તમારે લઈએ હરખા રસ્તા ઈટા ખબર પડે લે હે માઈ નંખો તમે બે હે આ બાજુમાં આવો બે જણા અમાઈ જાઓ ક્યાં જતા તલે આટલા ખાય કા દવાખાને તમને ખબર પડે તહેવાર આવે આગળ હે હે મરી જાવ ને તો કોઈ રણધણી નહીં થાય પેલી મારી ડોસી મરી જાય એવી હ હું મરી જાય ડોસી તમારું તો વિચારો બે જણા હો તમે સાહેબ આ બધું તો તમે બરોબર નંખાયું તમારા સુરક્ષા જોઈ આવી સુરક્ષા હોય પડી ચોક ઠોકી દીધું હોય મને લે એ તો બ્રેક જામ થઈ જઈ હતી. બ્રેક નથી આવતી એ બ્રેક બધું હવે પતી ગયું એ સાઈડમાં બેહો તમારું બાઈક હવે ડાયરેક્ટ પોલીસ સ્ટેશનમાં સાહેબ એ બધું બાઈક મારું નહીં હું ભાઈબંધનું માગીને લાવ્યો હું એ બધું મારે નહીં જોવાનું બેસી જાઓ બે જાય લ્યો દેવલા તમે તો અમે જોડે રહીને ફસાયા તો તમને ખબર પડે હરખા રસ્તે લઈ જવે. તું ઉડી આલી તું મેં તો કઈ બોલ્યો તો. ભાઈ એ લાયસન્સ એમલેટ એ બધું ચો હા એ સાહેબ ઉભું રાખો નેકરી પડે તૂટી બૂટી પહેરે વગર એ સાહેબ ઉઠે ના વાગ્યા આવું ના કરાય આ ચો હેડે આ બધું કુને તમારું પરમિશન આલી સાહેબ ઇન્જિનિયર બની એવું અરે જવા દો તાર ગાડી લેવાનું. ચા પોઈ ને ક્યાં ગોમના હોલે બે જણા તારાપુર હા તારાપુર. કઈ તારાપુર આ બાજુ આવેલો ને ઓમ હોવા એ મરી જો તું તારાપુર આવત હા મરી જો તો બે જણા મરી ગયા તો ઉપર પડા જવા બે હોય કે તમે બે જણા પોલીસ સ્ટેશન લઈ જાઓ પછી વાત બધી હાલો હા સાહેબ હા હુઆ એ બે જણા પકડે હા એ ડાયરેક્ટ મને ઠોકો સાહેબ
ના ના એમને ઈકન લઈને આવું પેલા. હા હા આવું છું યાર હો લઈને. એ હા તમે બે જણા નવો કાયદેસર કાર્યવાહી થાય બે જણાની. એ સાહેબ અને તમને તો એવા ટોકા ચોડીશ ને તો બે જણા કદી નોમ નહીં લો બાઇક લઈને કરવાનું. એ પગે લાગુ બાઈક આપણને મળે. કશું જ નહીં મળે. પણ ડોસી ગયા ભેગી હું બી જતી રહેતો. એ મારી ડોસી મળી જા સાહેબ. રોટલા કોણ ઘડિયા છે? બંધ થઈ ગયો ને કમળા. ચોરો બે આવ્યો હોય તો પાવ ગોમાં કહી દે. એવું બે વધારે ચોરો. સાહેબ રાજે રાજે સાહેબ હવે ત્યાં કરવું પડશે, પોકવું પડશે આપણે. એ બે ઓલા બે જણા હેડો. સાહેબ પેટ્રોલ નહીં બ. અરે આ બાઈક પર લઈએ આપણે. આવી જાઓ હેડો. અને આ બાઈક મારું હું લઈ લઉં. ના એ તો જમા થઈ ગયો હવે. ચાલ ચાલ પેલા ભાઈને ઉભા કરો. બે ચોરણ વધારે. આગળ પકડો. જો સાહેબ બાઈક ખેડાય ને એટલે કૂદકો મારવાનો હો. બે ગયા બે જણા હોવા જવા દઉં બરોબર. સાહેબ આ કૂદકો મારવા ગયા પાછળ. ના જો નાહી ગયા ને બે જણા તો આખી ઉંમર કેદ કરાવી દઈશ બે ની. ખબર્યું? નાહી ગયા બોલો લે પકડવા પડશે. મારા સાહેબને ફોન કરવો પડશે, બીજી ગાડી મોકલે જરૂર પડશે. આ બે જણા કોઈ કાંડ વાળા જ લાગે મને. હાલો હા સાહેબ અકો ગાડી મોકલો. બે જણા મળી ગયા, બાઈક મૂકીને નાહી ગયા. ઘા બીજો સ્ટાફ જોશે સાહેબ. નહીં હાથમાં આવે હવે મારે એકલાય તો બાઈક માં કૂદી ગયા. હા જલ્દી આવો હું કૂતું હો. એ હા લાગે મોટું જંગલ એના અંદર જવું પડશે મારે. જાય એવું નહીં, વહી જવું આગળ. નાહી ગયા પણ લાગતું તો નતું કાંડ વાળા. સાહેબ ને ફોન કરવો પડશે. આ બે જણા તો અસલીમ ડોહી જતી રહી એવી લાગતી હતી એટલે બે જણા ઘાઘા જતા રહેલા લાગે. બાઈક બનવા આવશે પૈસા ઉડાવવા. બાઈક તો જતી રહ્યું. મારે ફોન કરવો પડશે કાયગા સાહેબ ને. હાલો સાહેબ લે એ નાહી ગયા બે બાઈક લઈ જતા રહ્યા. હુઆ એ બેન હતા વાંધો નહીં. તારે બીવાઈ ગયા કોઈક ડોહી મરી જવાનું કહેતા હતા. સારું અહીં જ ઉભો રહો ને. સારું હેડો અહીં. હા એ બેન હતા, જોઈ લેવા દે ફોટો. એ આ તો કાનો મેં જો લાગે જૂતો ખરી. હાય હાય ડુંગરપુર જેવો લાગે. ગમે તેવો તો નહીં હોય ચોર. મને તો ભયા દે. જો આપણે 100 મહિના પહેલા આપણે દારૂ પીતા હતા ને, હા એની કોતરી હજુ હવા જો આપણે નિશાની હજુ આમ એક આ તો આ બધી નિશાનીઓ યાદ કરી નહીં. મને બધું યાદ હોય, હું ના ભૂલી જાઉં. વાત તારી લાખ રૂપિયાની માર ભાઈ હો. નતો પીવો પણ મૂકી એવું કીધું ને એનું નામ ના લે, એટલે પીવો પડે. એનું નામ ના લે એટલે તો મારા 2 પેક વધારે મારવા પડે. તને કહું તો ખરો, મુખીનું નામ ના લે. મૂકીનું નામ લીધું આજ મૂકી આપણું એટલે મગજ મારું જીવ. મગજ તો મારું જ મુખીનું નામ પડે એટલે મારું મગજ